ઈડર નાગરિક સહકારી બેંકની ચૂંટણી માન 32 ઉમેદવારો વર્ચે 13 ડિરેક્ટરો માટેની ખરાખરી ની જંગ, જેમાં કોરોના ની ગાઈડલાઈન નાન ધજાગરા ઉડાવી કોરોના ની ત્રીજી લહેર ને આમંત્રણ આપી ચૂંટણી પૂર્ણ કરવામાં આવી હતી. ઈડર સરપ્રતાપ હાઈસ્કૂલ અને સી કે સરસ્વતી વિદ્યા મંદિર ખાતે 32 ઉમેદવારોના ભાવિ નક્કી કરવા માટે મતદાન યોજાયું હતું. મતદાન મથકની બહાર ઉમેદવારો અને મતદાતાઓએ કોરોના ગાઈડલાઈન્સ નાન ધજાગરા ઉડાડ્યા હતા. ત્યારે એક તરફ મતદાન બુથ પર પણ મતદાતાઓ માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ નાનભંગ સાથે સવારથી સાંજ સુધી માન 35% જેટલું મતદાન યોજાયું હતું. સ્થાનિક પત્રકાર મિત્રોને ઈડર નાગરિક સહકારી બેંક નાન ચૂંટણી અધિકારી અને બેંક નાન સ્ટાફ દ્વારા કવરેજ કરવાથી દૂર રાખવામાં આવ્યા હતા. અને ત્યારબાદ ચૂંટણી અધિકારીએ પત્રકાર મિત્રોને મતદાન સ્થળની બહાર મોકલી દેવામાં આવ્યા હતા. અગાઉની ટર્મમાં પણ ઈડર નાગરિક સહકારી બેંક બહુ ચર્ચામાન જોવા મળી છે. ડિરેક્ટરોની ચૂંટણી પહેલા ચૂંટણી પ્રચારમાં બેંકમાં થયેલા ભ્રષ્ટાચારની પત્રિકા પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી. અગાઉ એક વર્ષ પહેલા બેંકમાં 7 કર્મચારીઓની બદલે 13 કર્મચારીઓની ભરતી કરવામાં આવી હતી અને સભાસદોને એવો આક્ષેપ છે કે બેંકના સંચાલકો અને ડિરેક્ટર શ્રી દ્વારા બેંકમાં ગેરરીતિ આચરી ભરતી કરવામાં આવી છે. પરંતુ હજુ સુધી બેંક અને બેંકના કર્મચારી હોય કે પછી ડિરેક્ટરો હોય, તમામ લોકોએ મૌનવ્રત ધારણ કર્યું છે. આવનારા 5 વર્ષ માટે વિકાસ પેનલના 7 ઉમેદવારો, પરિવર્તન પેનલના 5 ઉમેદવારો અને સૂર્ય પેનલના 1 ઉમેદવાર બેંક ઓફ ડિરેક્ટરની ચૂંટણીમાં વિજય થયા છે. રાત્રિના સમયે પરિણામ જાહેર થતાં જ ઉમેદવારોના સમર્થકો અને મતગણતરી સ્થળે હાજર બેંકના કર્મચારીઓ કોરોનાની ગાઈડલાઈનનું સત્યનાશ વાર્તા નજરે ચડ્યા હતા. મતગણતરીના હોલની બહાર સોશિયલ ડિસ્ટન્સ અને માસ્ક અવશ્ય પહેરવું તેવા મસ્ત મોટા બોર્ડ મારવામાં આવ્યા હતા. પરંતુ નજર નાખીએ ત્યાં બોર્ડમાં લખેલું કંઈક અલગ હતું અને કર્મચારીઓ અને મતગણતરીમાં બેઠેલા એજન્ટો કોરોનાને આમંત્રણ આપતા નજરે પડ્યા હતા. સામે મતદાનનું રિઝલ્ટ સાંભળવા માટે આવેલા ઉમેદવારોના સમર્થકોએ પણ કોરોનાની ગાઈડલાઈન્સનું ખુલ્લેઆમ ત્રીજી લહેરને આમંત્રણ આપતા દ્રશ્યો જોવા મળ્યા હતા.